નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 10મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। તો વિડીયો શરૂ કરું એ પહેલા તમને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો, જે લેક્ચર હોય છે એની પીપીટીની પીડીએફ મેળવી શકો છો। આ ઉપરાંત તમને ડેઇલી ટેસ્ટ મળશે, વીકલી ટેસ્ટ મળશે, વીકલી ઈ બુક મળશે અને મંથલી ઈ બુક પણ મળશે। આ બધું જ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે। અને બાકી તમે પ્લે સ્ટોરમાં જઈને હાર્દિક સર એકેડમી લખશો તો પણ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે। શરૂઆત કરું આજના વિડીયોની તમને બે પ્રશ્ન પૂછીને। તો ડેઈલી બે પ્રશ્ન તમને પૂછું છું। લાસ્ટ વિડીયો જે આપણો હોય છે એમાંથી આ બે ક્વેશ્ચન તમારા માટે પૂછું છું। તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે હાલમાં મૂન સ્નાઇપર નામનું જે મિશન છે એને સફળતાપૂર્વક હાલમાં કયા દેશે લોન્ચ કર્યું છે? અને બીજો ક્વેશ્ચન એવો છે કે ત્રિશુલ નામની મેગાટોનિક એક્સરસાઇઝ છે એનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? તો ઓપ્શન તમને આપેલા છે, તમારે બંને ક્વેશ્ચનના આન્સર લખવાના છે। જેટલું પણ તમને યાદ આવે એક ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ સમજી લખજો કોમેન્ટ બોક્સની અંદર। શરૂ કરી દઈએ આજનો વિડીયો 10મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ લીડિંગ ફેસિલિટી ઓફ ધ યરનો જે પુરસ્કાર છે બરાબર આપણને આપવામાં આવેલો છે। એક પ્રકારનો આ એવોર્ડ છે અને આ જે ગ્લોબલ ફિનટેક ફેસ્ટ થયો બરાબર એમાં જ આ એવોર્ડ આપવામાં આવેલો હતો। તો આ એવોર્ડ છે બરાબર એ આદિલ અહેમદને મળેલો છે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। તો અહીંયા થોડુંક માહિતી છે બરાબર, આ ગ્લોબલ ફિનટેક ફેસ્ટ વિશે પણ આપણે જોશું। ઓકે, તો આ ગ્લોબલ ફિનટેક ફેસ્ટ જે છે ઓકે એનું આયોજન ક્યાં થયું હતું? તો કે મુંબઈમાં થયેલું હતું। અને આ જ મુંબઈની અંદર જે ફિનટેક ફેસ્ટ થયો ઓકે એમાં એક યુપીઆઈ એટીએમ છે બરાબર, આ યુપીઆઈ એટીએમ છે બરાબર એને લોન્ચ કરવામાં આવ્યું। આ યુપીઆઈ એટીએમ કઈ કંપની બનાવ્યું? તો કે આ હિતાચી નામની કંપની છે બરાબર એને બનાવ્યું। અને આ હિતાચી કંપની છે કયા દેશની છે? તો કે જાપાનની છે। તો આટલા પોઈન્ટ છે આપણે ગઈકાલે પણ અભ્યાસ કરી ગયા હતા। ઓકે, અને અહીંયા આજે લીડિંગ ફિનટેક ફેસિલિટી ઓફ ધ યરનો જે એવોર્ડ છે બરાબર એ મળ્યો આદિલ અહેમદને। થોડાક આવા જ તમને 4-5 પુરસ્કારો છે એ હું તમને અહીંયા યાદ રખાવું। જેમ કે ઇન્ટરનેશનલ એમી એવોર્ડ જીતનાર સૌથી પહેલા ભારતીય મહિલા કોણ બન્યું એવો ક્વેશ્ચન તમને પૂછે તો ઇન્ટરનેશનલ એમી એવોર્ડ છે એ એકતા કપૂરને મળ્યો છે। સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે કે જેમણે આ એવોર્ડ મેળવેલો છે। રામોન મેગ્સેસે પુરસ્કાર મેળવનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ તો નહીં પણ એક 2023માં એક ભારતીય વ્યક્તિ છે ઓકે એને આ એવોર્ડ મળેલો છે। તો 2023માં રામન મેગ્સેસે પુરસ્કાર કોને મળ્યો છે? રવિ કાનનને મળ્યો છે। કુલ 4 વ્યક્તિને આ રામન મેગ્સેસે પુરસ્કાર આ વર્ષે આપવામાં આવ્યો છે, જેમાંથી એક છે એ ભારતીય વ્યક્તિ પણ છે। ઓકે, આની પહેલા 2019માં રવિશ કુમારને મળ્યો તો એ ભારતીય વ્યક્તિ હતા। અને બાકી ઘણા બધા લોકોને આ પુરસ્કાર મળેલો છે। એક જીકે ના સંદર્ભમાં બીજું યાદ રાખજો કે સૌથી પહેલા ભારતીય મહિલા પૂછે, ભારતીય મહિલા ઓકે કે જેમને ભારત રત્ન મળેલો છે। તો એ સૌથી ભારત રત્ન નહીં સોરી રામન મેગ્સેસે પુરસ્કાર મળેલો છે। તો રામન મેગ્સેસે મેળવનાર સૌથી પહેલા ભારતીય મહિલા પૂછે ઓકે તો એ કોણ છે? એ છે મધર ટેરેસા ઓકે, તો એમને પણ યાદ રાખીશું। ચલો, ભારત રત્નની વાત આવી છે તો એ પણ કહી દો હવે એ કોણ છે? સૌથી પહેલા ભારતીય મહિલા જેમને ભારત રત્ન મળ્યો છે એ છે ઇન્દિરા ગાંધી। ઓકે, એમને પણ યાદ રાખીશું। કેમ? બસ, તો આવા બધા અગત્યના મુદ્દાઓ હોય છે જે કરંટ અફેરની સાથે સાથે આપણે ડેઈલી ચર્ચા કરતા હોય છે, જેનાથી તમારું નોલેજ છે થોડુંક વધી જશે। પછી મિસ અર્થ ઇન્ડિયા છે ઓકે 2023નું ટાઇટલ મળ્યું છે પ્રિયાંશ સૈન ઓકે, તો એમને મિસ અર્થ ઇન્ડિયા 2023નું ટાઇટલ મળેલું છે। સોશિયલ એન્ટરપ્રેન્યોર ઓફ ધ યરનો પુરસ્કાર છે એ સુચિન બજાજને મળેલો છે। આ પણ અગત્યનો મુદ્દો છે। રાષ્ટ્રીય ફિલ્મફેર એવોર્ડ એનું 69મું સંસ્કરણ હતું, એમાં બેસ્ટ ફીચર ફિલ્મ બની રોકટ્રેરી છે એ બેસ્ટ ફીચર ફિલ્મ બનેલી। ત્યાર પછી ગ્રીસનો ધ ગ્રેન્ડ ક્રોસ ઓફ ધ ઓર્ડર ઓફ ઓનર પુરસ્કાર છે આ કોને મળ્યો છે? ગ્રીસના રાષ્ટ્રપતિ છે એમણે ભારતના પ્રધાનમંત્રી છે એમને આ પુરસ્કાર આપ્યો છે। તો ગ્રીસ દ્વારા આ પોતાનો સર્વોચ્ચ પુરસ્કાર છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપવામાં આવ્યો છે। આ ઉપરાંત કયા કયા દેશોએ પોતાના સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યા? ઇજિપ્તે આપ્યો, ઉપરાંત ફીજીએ આપ્યો ઓકે, એના પછી પાપુઆ ન્યૂ ગિનીએ પણ આપ્યો। તો આ બધા ઘણા બધા દેશો છે બરાબર, એ બધાએ પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપ્યો।
સુરીનામનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે એ ભારતના રાષ્ટ્રપતિને મળ્યો છે. ઓસ્ટ્રેલિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે એ રતન ટાટાને મળેલો છે. આ બધા અગત્યના મુદ્દા છે જે તમને પરીક્ષામાં કામ લાગી શકે. મિસ ઇન્ટરનેશનલ ઇન્ડિયા 2023 નું ટાઇટલ કોણે મેળવ્યું? તો હાલમાં જ પ્રવીણા અંજના છે એમણે આનું ટાઇટલ મેળવેલું છે. તો ઓપ્શન એ આપણો આન્સર હશે. તો પ્રવીણા અંજના છે, ઓકે, એમણે આ ટાઇટલ જીત્યું છે. કયું? તો કે મિસ ઇન્ટરનેશનલ ઇન્ડિયા. હવે જે મિસ ઇન્ટરનેશનલ ઇન્ડિયાનું ટાઇટલ જીતે ને એ હવે પછી મિસ ઇન્ટરનેશનલ ની અંદર પાર્ટિસિપેટ કરે. ઓકે, તો મિસ ઇન્ટરનેશનલ ની અંદર પાર્ટિસિપેટ થવા માટે આપણે કયું પાસ કરવું પડે? તો કે આ ક્વોલિફાઈંગ રાઉન્ડ કહેવાય મિસ ઇન્ટરનેશનલ ઇન્ડિયા. બરાબર. તો ભારતની અંદર જે જીતે, બરાબર, પછી એ વર્લ્ડ લેવલે જાય મિસ ઇન્ટરનેશનલમાં. ક્લિયર? તો આપણે જીતી લીધું છે પ્રવીણા અંજના. હવે એ મિસ ઇન્ટરનેશનલમાં ભાગ લેશે. આ ક્યાં થશે મિસ ઇન્ટરનેશનલ ઇવેન્ટ? તો કે જાપાનની અંદર થવાની છે. ક્લિયર? અને બાકી આ કયા રાજ્યના છે એવું પૂછે તો રાજસ્થાન રાજ્યના છે અને ઉદયપુરના છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું. રાજસ્થાન રાજ્યમાં ઉદયપુરમાંથી છે. થોડાક આવા જ મિસના ટાઇટલ યાદ રખાવું તમને, જેમ કે મિસ યુનિવર્સ નેધરલેન્ડ. આ મિસ યુનિવર્સ નેધરલેન્ડ શું કામ અગત્યનું છે? તો કે સૌથી પહેલા ટ્રાન્સજેન્ડર વ્યક્તિ છે કે જેમણે આનું ટાઇટલ જીત્યું છે. એમનું નામ છે રિક્કી વેલરે કોલે. રિક્કી વેલરે કોલે છે, ઓકે, એમણે આનું ટાઇટલ જીતેલું છે. તો આ પણ ખાસ યાદ રાખશું. ફેમિના મિસ ઇન્ડિયાનું ટાઇટલ 2022 થઈ ગયું. તો ફેમિના મિસ ઇન્ડિયાનું ટાઇટલ છે, બરાબર, એ કોણે જીત્યું છે? એ જીત્યું છે સિન્ની શેટ્ટીએ. ત્યાર પછી મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ નું ટાઇટલ કોણે જીત્યું છે? એ જીત્યું છે ખુશી પટેલે. અને મિસિસ વર્લ્ડ એનું ટાઇટલ જીત્યું છે સરગમ કૌશલે. તો આ બધા ખાસ 3-4 અગત્યના મુદ્દા છે જે તમારી પરીક્ષામાં તમને ગમે ત્યારે પૂછી શકે છે. તો આ ખાસ યાદ રાખશું. હાલમાં જ કયા શહેરની પોલીસ છે એમના દ્વારા વરિષ્ઠ નાગરિકો છે એના માટે સવેરા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો આ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજની સરકારે આ શરૂ કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન સી, પ્રયાગરાજ. તો ઉત્તર પ્રદેશ છે એને આ સવેરા યોજના છે એની શરૂઆત કરી છે અને પ્રયાગરાજ ખાતે છે ત્યાંની જે પોલીસ છે એને વરિષ્ઠ નાગરિકો માટે આ જે સવેરા યોજના છે એની શરૂઆત કરી છે. ઓકે, 112 હેલ્પલાઇન નંબર છે જેનાથી વરિષ્ઠ નાગરિકો છે એને સુરક્ષા આપવામાં આવશે. ક્લિયર? તો થોડુંક ઉત્તર પ્રદેશના અગત્યના 2-4 મુદ્દાઓ તમને યાદ રખાવી દઉં કે જે અગાઉ આપણે સ્ટડી કરી ગયા છીએ. તો અહીંથી થોડુંક છે તમારું રિવિઝન થઈ જશે જેથી પરીક્ષા વખતે થોડોક ઓછો લોડ રહેશે. જેમ કે તમને યાદ કરાવું તો ભારતીય વાયુસેનાની દિવસની જે પરેડ છે, ઓકે, એનું આયોજન ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે થશે. તો આ બહુ અગત્યનો મુદ્દો છે. આ પણ પ્રયાગરાજ સાથે સંકળાયેલો છે. ભારતીય વાયુસેના દિવસ ક્યારે હોય? તો કે 8 ઓક્ટોબરે. 8 ઓક્ટોબરે વાયુસેના દિવસ હોય છે. તો એની જે પરેડ થશે એ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં થશે. ભારતીય વાયુસેનાના વડા કોણ છે? તો કે વિવેક રામ ચૌધરી. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. ઓકે, તો આ પણ અગત્યનો મુદ્દો છે, અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. પછી ICMR એમનો એક રિપોર્ટ જાહેર કર્યો. એ પ્રમાણે ઉત્તર પ્રદેશ રાજ્યમાં સૌથી વધારે કેન્સરના કેસ નોંધાયા હતા. તો ભારતનું કયું રાજ્ય છે કે જ્યાં કેન્સરના કેસ સૌથી વધારે નોંધાયેલા છે? આ કોનો રિપોર્ટ કહે છે? ICMR. ઓકે, ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ. આ એમનો રિપોર્ટ છે કે જે એમ કહે છે કે ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે કેન્સરના કેસ છે. જલ પર્યટન અને સાહસિક ખેલ નીતિ લાગુ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય ઉત્તર પ્રદેશ બન્યું હતું. પશુજન નિયંત્રણ કેન્દ્રની સ્થાપના કરનાર પણ ભારતનું સૌથી પહેલું રાજ્ય ઉત્તર પ્રદેશ બન્યું હતું. જ્ઞાનવાપી મસ્જિદ હમણાં ચર્ચામાં રહી હતી, ઉત્તર પ્રદેશના વારાણસીની અંદર આવેલી છે. ક્વેશ્ચન પરીક્ષામાં આવે, જ્ઞાનવાપી મસ્જિદ ક્યાં આવેલી છે? તો કે વારાણસીમાં આવેલી છે. આનું નિર્માણ કોણે કર્યું? તો કે ઔરંગઝેબ છે એમણે કર્યું છે. અને શા માટે ચર્ચામાં રહી હતી? તો કે આ મંદિર, એક મંદિર છે ભગવાન શિવનું, એને તોડીને ઔરંગઝેબે આ મંદિર બનાવી હોવાનું માન્યતા છે. તો એના કારણે ચર્ચામાં રહી હતી. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા છે, બરાબર, આનો સર્વે કરાવી રહ્યું છે, એના કારણે ચર્ચામાં છે. ભારતના સૌથી મોટા IT હબ છે એની સ્થાપના પણ ઉત્તર પ્રદેશના લખનૌમાં થશે. તો આ પણ અગત્યનો મુદ્દો છે. તો અહીંયા 4-5 મેં અગત્યના મુદ્દા કીધા જે ઉત્તર પ્રદેશ સાથે સંકળાયેલા છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે છે. ચલો, એના પછી ભારતના કયા શહેરે પોતાને બેંકરપ્ટ જાહેર, સોરી, ભારતનું નહીં, હાલમાં જ વિશ્વનું કયું શહેર છે કે જેણે પોતાને બેંકરપ્ટ જાહેર કર્યું છે? તો વિશ્વનું જે શહેર છે કે જેણે પોતાને બેંકરપ્ટ જાહેર કર્યું છે, ઓકે, એનું નામ છે બર્મિંગહામ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો બર્મિંગહામ છે ક્યાં આવ્યું છે? તો કે યુકેમાં. આપણા ઉપર જે લોકોએ શાસન કર્યું, બ્રિટિશ લોકોએ, બરાબર, તો એ જ અત્યારે હવે કંગાળ થવા જઈ રહ્યા છે. બર્મિંગહામે પોતાને બેંકરપ્ટ ડિક્લેર કરી દીધું છે, એટલે કે દિવાળિયું ઘોષિત કરી દીધું છે. બરાબર, તો આ ધ્યાન રાખશું. બર્મિંગહામ છે અત્યારે બેંકરપ્ટ થઈ ગયું છે, પોતાને બેંકરપ્ટ જાહેર કરી દીધું છે. ક્લિયર? તો બર્મિંગહામ છે
એ યુકે નું બીજું સૌથી મોટા શહેરની અંદર આવે છે. સૌથી મોટું યુકે નું શહેર હોય તો એ લંડન છે. ત્યારબાદ લંડન બાદ બીજા ક્રમે બર્મિંગહામ આવે છે. યાદ હોય તમને તો બર્મિંગહામ ની અંદર કોમનવેલ્થ ગેમ થયા હતા 2022 ઓકે, તો આ એક અગત્યનો મુદ્દો છે. અને બાકી 2026 જે યુરોપિયન એથ્લેટિક ચેમ્પિયનશિપ છે એનું આયોજન પણ છે બર્મિંગહામ ની અંદર થવાનું છે. તો આ બધા બર્મિંગહામ સાથે સંકળાયેલા 3-4 અગત્યના મુદ્દા છે, એ પણ આપણે સાથે સાથે સ્ટડી કરી લઈએ તો વાંધો ના આવે. દૂરસંચાર વિભાગના નવા સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો નીરજ મિત્તલ છે એ દૂરસંચાર વિભાગના નવા સચિવ બન્યા છે, એટલે કે સેક્રેટરી બન્યા છે. ક્લિયર? તો હાલમાં જ નીરજ મિત્તલ છે દૂરસંચાર વિભાગના નવા સચિવ બન્યા છે અને નીરજ મિત્તલ છે એની નિયુક્તિ થઈ છે. ખાણ મંત્રાલયમાં પણ નવા સચિવ બન્યા છે, એ બન્યા છે વીએલ કાંથા. વીએલ કાંથા છે ખાણ મંત્રાલયના નવા સચિવ બન્યા છે. અને બાકી બીજી 4-5 અગત્યની નિયુક્તિ તમને ફરી એક વખત રિવાઇઝ કરી દઉં. છેલ્લા 2-4 દિવસની અંદર, છેલ્લા એક વીકમાં જ આ બધી નવી નિયુક્તિ આવી છે. જેમ કે પીઆઈબી ના નવા પ્રિન્સિપલ ડાયરેક્ટર છે એ વસુધા ગુપ્તા બન્યા છે. રેલવે બોર્ડમાં આપણને સૌથી પહેલા મહિલા અધ્યક્ષ મળ્યા છે, એ જય વર્મા સિન્હા છે. સીએસઆઈઆર ના પણ મેં તમને ઘણી વખત કરાવું છું, નલ્લા થાંબી કલાઈ સેલ્વી છે એ સૌથી પહેલા મહિલા ડીજી છે. ઓકે, તો એને પણ યાદ રાખી લેજો. પછી એફટીઆઈઆઈ, ઓકે, ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્ડસ્ટ્રી ઓફ ઇન્ડિયા, તો એના પણ નવા અધ્યક્ષ બન્યા છે. એ કોણ બન્યા છે? આર માધવન બન્યા છે. એફઆઈડીસી ના પણ નવા અધ્યક્ષ બન્યા છે. ઉમેશ રેવાંકર છે એ એફઆઈડીસી ના નવા અધ્યક્ષ બન્યા છે. ઇન્ટરનેશનલ મીડિયેટર પેનલ એના નવા સદસ્ય બન્યા છે, એ બન્યા છે એનવી રમન્ના, સુપ્રીમ કોર્ટના 48માં ચીફ જસ્ટિસ. ઓકે, અત્યારે કોણ છે? ડીવાય ચંદ્રચૂડ છે. ઓકે, આ 48માં નંબરના હતા. એના પછી યુયુ લલિત આવ્યા 49માં, અને 50માં નંબરના અત્યારે કોણ છે? ડીવાય ચંદ્રચૂડ. 51માં કોણ બનશે? 51માં બનશે સંજીવ ખન્ના. બરાબર, પણ યાદ રાખી લેજો, એના હજી 1 વર્ષની વાર છે. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં આઈએનએસ સુમેધા છે એને કયા દેશમાં આયોજિત બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ છે એમાં ભાગ લીધો છે? તો આઈએનએસ સુમેધા છે, બરાબર, એને બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ ની અંદર ભાગ લીધો છે. આનું આયોજન ઇજિપ્તમાં થયેલું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો બ્રાઇટ સ્ટાર એક્સરસાઇઝ છે તો કે આ અત્યારે શરૂ છે, ચાલી રહી છે, અને આની અંદર છે ભારતીય વાયુસેના સૌથી પહેલી વખત પાર્ટિસિપેટ થવા જઈ રહી છે. ભારતીય વાયુસેના તો સૌથી પહેલી વખત પાર્ટિસિપેટ થવા જઈ રહી છે, પણ આ ઉપરાંત આ જે એક્સરસાઇઝ છે એ ટ્રાય સર્વિસ મિલિટરી એક્સરસાઇઝ છે. તો આની અંદર છે 3 ભાગ લેશે. ભારતીય વાયુસેના તો લેશે, ઉપરાંત આર્મી પણ લેશે અને નેવી પણ લેશે. તો બધા જ આની અંદર ભાગ લેવાના છે. નેવી તરફથી આપણું આ જે જહાજ ગયું છે એનું નામ છે આઈએનએસ સુમેધા, તો એને પણ યાદ રાખીશું. બાકી મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકા ક્ષેત્રની અંદર વાત કરીએ તો અત્યાર સુધીની સૌથી મોટી લશ્કરી કવાયત હશે, એટલે કે મિલિટરી એક્સરસાઇઝ હશે. ઓકે, મધ્ય પૂર્વ અને ઉત્તર આફ્રિકા ક્ષેત્રની વાત થાય છે, આખા વિશ્વની વાત નથી થતી. તો ત્યાં સૌથી પહેલી વખત આ એક્સરસાઇઝ નું આયોજન થઈ રહ્યું છે. આયોજન ક્યાં છે? તો કે ઇજિપ્તની અંદર આયોજન છે. હવે ઇજિપ્ત ઓપ્શન ની અંદર જોવા ન મળે તો બીજું યાદ રાખજો, આનું સિમિલર નામ છે મિશ્ર. જેમ કેમ આપણે ઇન્ડિયા અને ભારત 2 નામ છે, ઓકે, તો એવી જ રીતે ઇજિપ્ત છે, ઇજિપ્તના નામથી પણ ઓળખાય છે, મિશ્રના નામથી પણ ઓળખાય છે. તો ક્યારેક ઓપ્શનમાં ઇજિપ્ત નું આપેલું હોય તો હેરાન ન થવું, મિશ્ર આપેલું હોય તો એના ઉપર માર્ક કરવું. એક્સરસાઇઝ ની અંદર છે ટોટલ 34 દેશો ભાગ લેવાના છે, જેમાં અમેરિકા, સાઉદી અરબ, ગ્રીસ, કતાર, આવા બધા દેશોનો પણ સમાવેશ થાય છે. કુલ 34 દેશો છે, એટલે આમાં બધાના નામ યાદ રાખવાની જરૂર નથી. ક્યારે એવું નહીં પૂછે કે આમાં કયા કયા દેશ હતા, કયા નહોતા, બરાબર, એટલે આના ઉપર ફોકસ ન કરવું. આંકડો યાદ રાખવો, 34 દેશો આમાં હતા. આંકડો ફેરવીને વાક્ય આપેલું હોય 34 દેશોની જગ્યાએ બીજું કંઈક કરી નાખે તો એ ધ્યાન રાખવું, એ વાક્ય ખોટું હોય. 27 આ એક્સરસાઇઝ નું આયોજન 27મી ઓગસ્ટ થી લઈને 16 સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે. ક્લિયર? તો આપણે યાદ રાખીશું. નેક્સ્ટ છે ફેશન બ્રાન્ડ છે ડબલ્યુ, એને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવ્યા છે? તો અનુષ્કા શર્મા આના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. ક્લિયર? તો એમને પણ યાદ રાખી લેશું. અનુષ્કા શર્મા છે એ ફેશન બ્રાન્ડ છે, ડબલ્યુ નામ છે ફેશન બ્રાન્ડનું, તો એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. થોડાક હમણાં બનેલા બ્રાન્ડ એમ્બેસેડરની તમને વાત કરું તો સ્વરાજ ટ્રેક્ટરની આપણે વાત કરી ગયા હતા, મહેન્દ્રસિંહ ધોની એના બ્રાન્ડ એમ્બેસેડર છે. સેન્ચુરી મેટ્રેસમાં પીવી સિંધુ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા. ઇન્ડિયન ઓઇલમાં સંજીવ કપૂર, બરાબર, એ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા. પછી ઇન્ફોસિસમાં 2 ટેનિસ ખેલાડી દિગ્ગજ એને બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા. ઈગા સ્વીટેક જે પોલેન્ડના ખેલાડી છે, અને રાફેલ નડાલ જે સ્પેનના ખેલાડી છે, એને બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા. બંને ટેનિસના ખેલાડી છે. બીપીસીએલમાં બ્રાન્ડ એમ્બેસેડર બન્યા રાહુલ દ્રવિડ, તો એમને પણ યાદ રાખીશું. રાહુલ દ્રવિડ છે ક્લાસ પ્લસના પણ બ્રાન્ડ એમ્બેસેડર છે, તો એ પણ આપણે સાથે સાથે યાદ રાખીશું. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસને યાદ રાખીશું. આ ક્યારે હોય છે? વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ ક્યારે હોય છે? આજે છે 10 સપ્ટેમ્બર, આજે આત્મહત્યા નિવારણ દિવસ છે. ક્લિયર? તો આત્મહત્યાની સમસ્યા છે એ પણ દેશની અંદર ખૂબ વધારે છે.
તો એના માટે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ છે એની ઉજવણી 10મી સપ્ટેમ્બરે કરવામાં આવે છે. તો એક સંસ્થા છે આંતરરાષ્ટ્રીય આપઘાત નિવારણ સંસ્થા, એ આની ઉજવણી કરે છે. આત્મહત્યા છે એના પ્રમાણમાં અત્યારે વિશ્વની અંદર વધારો થઈ રહ્યો છે, તો આને ઘટાડવા માટે છે એક આંતરરાષ્ટ્રીય આપઘાત નિવારણ સંસ્થા છે જે આ દિવસની ઉજવણી દર વર્ષે 10મી સપ્ટેમ્બરે કરે છે. સૌથી પહેલી વખત એમણે આત્મહત્યા નિવારણ દિવસ મનાવ્યો 2003માં, અને ત્યારથી દર વર્ષે 10 સપ્ટેમ્બરે મનાવીએ છીએ. WHO છે એણે 2014માં વર્લ્ડ સુસાઇડ રિપોર્ટ પણ બહાર પાડ્યો હતો, બરાબર. તો જેમાં આંકડાઓ આપ્યા હતા કે કેટલા લોકો સુસાઇડ કરે છે, પણ અત્યારે આંકડા યાદ રાખવા આપણા માટે એટલું મહત્વ નથી, કેમ કે એ રિપોર્ટ છે હવે થોડોક જૂનો થઈ ગયો છે. પણ યાદ રાખશું કે WHO આવો એક રિપોર્ટ પણ બહાર પાડ્યો હતો જે સુસાઇડ સાથે સંકળાયેલો હતો. વિશ્વ પ્રાથમિક ઉપચાર દિવસ છે, આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? વિશ્વ પ્રાથમિક ઉપચાર દિવસ છે, ઓકે, આ દર વર્ષે છે સપ્ટેમ્બર મહિનો આવે ને એના બીજા શનિવારે ઉજવાય છે. ક્લિયર? તો સપ્ટેમ્બર મહિનાનો બીજો શનિવાર હમણાં જ ગયો 9મી સપ્ટેમ્બરે, તો એટલા માટે યાદ રાખશું આ દર વર્ષે ક્યારે ઉજવાય છે, તો કે 9 સપ્ટેમ્બરે. દર વર્ષે નહીં, પણ જ્યારે સપ્ટેમ્બરનો બીજો શનિવાર આવે, બરાબર, ત્યારે આ દિવસ આપણે ઉજવીએ છીએ. ક્લિયર? આ વખતે 9 સપ્ટેમ્બરે આવ્યો એટલા માટે 9 સપ્ટેમ્બરે આપણે આ દિવસ ઉજવીએ છીએ. ક્લિયર? તો સપ્ટેમ્બર મહિનાના બીજા શનિવાર હોય એવું ખાસ યાદ રાખશું. જ્યારે પ્રાથમિક ઉપચાર દિવસ આવે, પ્રાથમિક ઉપચાર દિવસની વાત આવે, ત્યારે આપણે શું યાદ રાખશું, તો કે સપ્ટેમ્બર મહિનાના બીજા શનિવારે. તારીખ નહીં યાદ રાખવાની, કેમ કે આવા દિવસોમાં તારીખ યાદ રાખેલી હોય તો આપણે ભૂલ થઈ શકે છે. ક્લિયર? દર વર્ષે સપ્ટેમ્બર મહિનાના બીજા શનિવારે આવે છે. વિશ્વમાં પ્રાથમિક ઉપચાર પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ઇન્ડિયન ફેડરેશન ઓફ રેડ ક્રોસ દ્વારા આ દિવસ ઉજવાય છે. તો કોણ ઉજવે છે? ઇન્ડિયન ફેડરેશન ઓફ રેડ ક્રોસ, ઓકે, IFRC. તો એ આની ઉજવણી કરે છે. 5 એક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ માલિની રાજુરકર છે, એમનું નિધન થઈ ગયું છે. કયા ક્ષેત્રો સાથે સંકળાયેલા હતા? સિંગર હતા, એક પ્રકારના ગાયિકા હતા. તો યાદ રાખશું ગાયક સિંગિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા મેડિકલ એજ્યુકેશનમાં સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે કેટલા ટકા આરક્ષણની જાહેરાત કરવામાં આવી છે? જે બાળકો સરકારી સ્કૂલમાં ભણીને આવે છે એના માટે મેડિકલ એજ્યુકેશનની અંદર છે 10% સીટો છે અનામત રહેશે. આ જાહેરાત કરી છે કેન્દ્ર સરકારે, તો એ યાદ રાખશું. વન સન વન વર્લ્ડ વન ગ્રેડ સંમેલન છે, આનું આયોજન હાલમાં કયા સ્થળે થયું? તો આનું આયોજન થયું નવી દિલ્હીમાં. તો આન્સર આવશે નવી દિલ્હી. બ્રિટનના ટોપ નોન ફિક્શન પુરસ્કારોની લોંગ લિસ્ટમાં હાલમાં કોને સામેલ કરવામાં આવ્યા છે? તો ડોક્ટર સિદ્ધાર્થ મુખર્જી છે, એમને હાલમાં આની અંદર સામેલ કરવામાં આવ્યા છે. હાલમાં કયા દેશના વૈજ્ઞાનિકો છે એણે સ્ટેમ કોશિકાઓની કૃત્રિમ ભ્રૂણ છે એ બનાવેલ છે? તો ઇઝરાયલના વૈજ્ઞાનિકો છે, એણે આ સિદ્ધિ હાંસલ કરી છે. તો આન્સર આવશે ઇઝરાયલ. તો આ સાથે 10મી સપ્ટેમ્બરનો વિડીયો છે આપણે સમાપ્ત કરશું. મળીએ આવતીકાલે 11મી સપ્ટેમ્બરના વિડીયોમાં. તો ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.